વિડીયોમાં આજે ખાસ તમારા માટે એક હેલ્ધી ફૂડ સ્પ્રાઉટ હું તમારા માટે બનાવવાની છે. તો જોઈએ સામગ્રી. લેટ્સ સ્ટાર્ટ. ચણા અને મગને આપણે ફણગાવી લઈશું. ત્યારબાદ એક ટોપલીમાં થોડુંક પાણી ગરમ કરી અને તેને એકદમ લાઇટ આપણે બાફવાના છે. તો ઉફાળા પાણીમાં બસ 2 થી 3 મિનિટ જ આપણે બાફશું. 3 મિનિટ થઈ ગઈ છે અને ચણા અને મગ આપણે બાફી અને એકદમ નિતારી લઈશું. ત્યારબાદ તેમાં ડુંગળી, ટમેટાં, ધાણા ભાજી આ બધું ઉમેરીશું. થોડો ચાટ મસાલો અને અમૂલનું ચીઝ ક્યુબ આપણે તેમાં ઉમેરીશું. તો આ બાફેલા ચણા અને મગ આપણા કમ્પ્લીટ છે. સો તેમાં થોડીક ડુંગળી ઉમેરીશું, થોડાક ટમેટાં એટલે 2 ચમચી જેટલી ડુંગળી અને 2 ચમચી જેટલા આપણે ટમેટાં તેમાં એડ કરીશું. ત્યારબાદ એકદમ લાઇટ જ આપણે તીખું બનાવશું એટલે એકદમ અડધી ચમચીથી પણ ઓછું આપણે કાશ્મીરી મરચું અને અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું યુઝ કરીશું. ત્યારબાદ 1 ચપટી જેટલી હિંગ એમાં એડ કરીશું અને એવરેસ્ટનો જે ચાટ મસાલો છે તે આપણે થોડોક ઉમેરીશું અને સ્વાદ અનુસાર તેમાં નમક આપણે ઉમેરીશું. ચાટ મસાલો છે તે અડધી ચમચી જેટલો આપણે ઉમેર્યો છે અને નમક છે તે સ્વાદ અનુસાર તમે નાખી શકો છો. સો આ બધું મિક્સ કરી લઈએ. પ્રોટીનથી ભરપૂર છે આ સ્પ્રાઉટ અને ઇઝીલી તમે ઘરે બનાવી શકો છો. મોસ્ટલી જીમમાં પણ આ ફૂડ યુઝ થતું હોય તો તમે આ હેલ્ધી ફૂડને તમે ઘરે જ ઇઝીલી બનાવી શકો છો. તો હવે આપણે 1 ક્યુબ મેં ચીઝનું એમાં એડ કર્યું છે. તમે વધારે પણ ચીઝ લાઈક હોય તો એડ કરી શકો છો. ત્યારબાદ થોડીક ધાણા ભાજી આપણે ઉમેરીશું અને કમ્પ્લીટ છે આપણા સરસ મજાના સ્પ્રાઉટ. તો ઇઝીલી તમે ઘરે બનાવી અને ફાઇન નાસ્તો ખાઈ શકો છો. આઈ હોપ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, આ રીતે તમે પણ ઘરે ઇઝીલી સ્પ્રાઉટ બનાવી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો જલ્દી લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.